Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Shri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Financial Management, Nanakiya Sanchalan, TY BCom, Semester 6. યુનિટ 1 કાર્યશીલ મૂડી અને કાર્યશીલ મૂડીનું સંચાલન, વર્કિંગ કેપિટલ એન્ડ વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ. એમાંથી જે ચેપ્ટર 1 છે વર્કિંગ કેપિટલ, એના આપણે બધા જ પોઈન્ટ ડિસ્કસ કર્યા, જેમાં આપણે વર્કિંગ કેપિટલ એટલે કે કાર્યશીલ મૂડીનો અર્થ, વ્યાખ્યા, એના ઘટકો, કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધામાં કઈ રીતે હોય છે, કાર્યશીલ મૂડીના લક્ષણો, એના પ્રકારો, કાર્યશીલ મૂડી નક્કી કરતા પરિબળો, કાર્યશીલ મૂડીનો અંદાજ કેવી રીતે લગાવવો જોઈએ, કાર્યશીલ મૂડીના નાણાં પૂરા પાડવા માટેના જે 3 અભિગમ છે એની આપણે વાત કરી. હવે આપણે આ યુનિટનું સેકન્ડ પોર્શન એટલે કે કાર્યશીલ મૂડીનું સંચાલન એના તરફ આગળ વધી રહ્યા છીએ. વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ એના વિશે હવે આપણે ડિસ્કસ કરવાનું છે. કાર્યશીલ મૂડી ધંધામાં કેટલી અગત્યની છે એ તો આપણે વાત કરી, અને કાર્યશીલ મૂડી જે છે એનો અંદાજ લગાવવો, યોગ્ય અંદાજ લગાવવો એ પણ કેટલું અગત્યનું છે એ વાત પણ આપણે કરી. અગર એનો અંદાજ જે છે યોગ્ય રીતે લગાવવામાં ન આવે અને કાર્યશીલ મૂડી જરૂરિયાત કરતાં વધારે કે ઓછી રાખવામાં આવે તો ધંધાને કેવા પરિણામો ભોગવવા પડી શકે એની પણ આપણે વાત કરી. હવે જે વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ છે, કાર્યશીલ મૂડી સંચાલન છે, એનો કોન્સેપ્ટ આપણે સમજવાનો છે અને એના બધા પોઈન્ટ્સ ડિસ્કસ કરવાના છે. શરૂઆત આપણે એના ખ્યાલની સમજથી કરીએ. કાર્યશીલ મૂડી જે છે એનો અર્થ આપણે જોયો. કાર્યશીલ મૂડી જે છે એ ચાલુ મિલકતો જે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં અને રોકડમાં બદલાય છે એને આપણે કહીએ છીએ, એ પણ આપણે વાત કરી. પછી કુલ કાર્યશીલ મૂડી ઇઝ ઇક્વલ ટુ કુલ ચાલુ મિલકતો, અને ચોખ્ખી કાર્યશીલ મૂડી નેટવર્કિંગ કેપિટલ ઇઝ ઇક્વલ ટુ કરંટ અસેટ્સ માઇનસ કરંટ લાયબિલિટીઝ, ચાલુ મિલકતો માઇનસ ચાલુ જવાબદારીઓ એટલે ચોખ્ખી કાર્યશીલ મૂડી, એ પણ આપણે વાત કરી. આ થઈ કાર્યશીલ મૂડી. તો કાર્યશીલ મૂડીનું સંચાલન એટલે શું? તો ચાલુ મિલકતોનું સંચાલન અને ચાલુ જવાબદારીઓનું સંચાલન એટલે કાર્યશીલ મૂડીનું સંચાલન, કારણ કે એ બે ઘટકો જે છે એ કાર્યશીલ મૂડીના ઘટકો છે, એટલે એનું સંચાલન એ જ કાર્યશીલ મૂડીનું સંચાલન થાય. કાર્યશીલ મૂડીના સંચાલનનો જે અર્થ છે એને સ્પષ્ટ કરતા શ્રી વેસ્ટર્ન અને બ્રિઘહામ નામના એક્સપર્ટ જે છે એમ કહે છે કે કાર્યશીલ મૂડીનું સંચાલન એટલે ચાલુ મિલકતોનો વહીવટ કરવો અને ચાલુ જવાબદારીનો વહીવટ કરવો, કારણ કે કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકત અને ચાલુ જવાબદારી અલ્ટિમેટલી, એટલે એનો વહીવટ એટલે કાર્યશીલ મૂડીનું સંચાલન. બીજા અર્થમાં અગર કહીએ તો કાર્યશીલ મૂડીનો જે સંચાલન છે એનો હેતુ શું છે? શા માટે કાર્યશીલ મૂડીનું સંચાલન કરવામાં આવે છે? તો કાર્યશીલ મૂડી જે છે એનું એકમની જરૂરિયાત મુજબ સંતોષકારક પ્રમાણ જાળવી અને ચાલુ મિલકતો અને ચાલુ જવાબદારીઓનો વહીવટ કરવાનું છે. કાર્યશીલ મૂડી જે છે એ અપૂરતી પણ ન હોવી જોઈએ અને વધુ પણ ના હોવી જોઈએ. જરૂરિયાત કરતાં અગર વધારે કાર્યશીલ મૂડી હશે કે ઓછી હશે તો એના પરિણામો પણ ધંધા માટે યોગ્ય નહીં આવે. હવે સપોઝ કે જરૂરિયાત કરતાં કાર્યશીલ મૂડી ઓછી છે તો શું થશે? તો કાર્યશીલ મૂડી એટલે જે ધંધાની રોજિંદી પ્રવૃત્તિઓમાં આપણે ઉપયોગમાં લઈએ છીએ એ મૂડી અગર જરૂરિયાત કરતાં ઓછી હશે તો આપણે ધંધાના રોજિંદા ખર્ચ જે છે એ પૂરતા આપણે કરી નહીં શકીએ, ભોગવી નહીં શકીએ, અને અમુક તક આપણે જાતે કરવી પડશે, દેવા સમયસર નહીં ચૂકવી શકીએ, વ્યાજની ચડત થશે અને આર્થિક નુકસાન અલ્ટિમેટલી થશે. હવે અગર કાર્યશીલ મૂડી વધારે હોય જરૂર કરતાં તો શું થાય? જરૂરથી વધારે છે એટલે બાકીની મૂડી જે છે એ ફાજલ પડી રહેશે, વપરાયેલી પડી રહેશે. તો આ જે અનયુટિલાઇઝડ વર્કિંગ કેપિટલ છે એનું આપણે વ્યાજ ચૂકવવું પડશે, એટલે એ આપણને મોંઘું પડશે અને ધંધાની નફાકારકતા છે એ પણ અલ્ટિમેટલી ઘટશે. તો આ કાર્યશીલ મૂડીનું સંચાલન જે છે એ એટલા માટે કરવામાં આવે છે કે ધંધાની નફાકારકતા અને સદ્ધરતા જળવાઈ રહે અને તરલતા, નફાકારકતા અને માળખાકીય સમૃદ્ધિ જે છે એ ધંધાની જળવાઈ રહે. એટલા માટે થઈને ફિનાન્સ મેનેજર જે હોય, નાણાં સંચાલક હોય, એને કાર્યશીલ મૂડીની સંચાલનની એક નીતિ નક્કી કરવી પડે, એક પોલિસી ફ્રેમ કરવી પડે કે જેમાં આ ત્રણેય ઘટકો ધ્યાનમાં લેવામાં આવે: નફાકારકતા, તરલતા અને માળખાકીય સમૃદ્ધિ.
પ્રોફિટેબિલિટી, લિક્વિડિટી અને સ્ટ્રક્ચરલ સ્ટ્રેન્થ. અગર આ પરિબળો જે છે એને ધ્યાનમાં લેવામાં ન આવે તો કાર્યશીલ મૂડીનું સંચાલન યોગ્ય રીતે નહીં થઈ શકે અને અલ્ટિમેટલી આર્થિક નુકસાન એકમે ભોગવવું પડશે. કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ કાર્યશીલ મૂડીના સંચાલન વખતે? તો ચાલુ મિલકતનું સંચાલન કરવા સાથે કાર્યશીલ મૂડીનો સંબંધ છે અને ચાલુ જવાબદારીઓનું સંચાલન કરવા સાથે પણ કાર્યશીલ મૂડીના સંચાલનનો સંબંધ છે, કારણ કે એ બંને એના ઘટકો છે. હવે એકમમાં જે છે એ કાર્યશીલ મૂડીનો પ્રવાહ સંતોષજનક રીતે જળવાઈ રહેવો જોઈએ. એકમની નફાકારકતા, તરલતા અને મૂડી માળખાનું અસરકારક સંયોજન જે છે એ જાળવવા માટે પણ કાર્યશીલ મૂડીનું સંચાલન યોગ્ય રીતે થવું જોઈએ. અગર કાર્યશીલ મૂડી જરૂરથી ઓછી રાખવામાં આવશે તો એકમની તરલતા અને નફાકારકતા ઘટી જશે. પછી એકમની જે ચાલુ મિલકતો છે એ એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરિત થવાનો જે સમયગાળો છે એને પણ કાર્યશીલ મૂડીના સંચાલન સાથે સંબંધ છે. અને એકમની સ્થાયી મૂડી જે છે, સ્થિર મિલકતો છે, એના કાર્યક્ષમ ઉપયોગ માટે પણ કાર્યશીલ મૂડીનું સંચાલન અગત્યનું છે. મેં તમને આ યુનિટની બહુ જ શરૂઆતમાં પણ સમજાવેલું હતું કે એકમ પાસે બે પ્રકારની કેપિટલ હોય કે મિલકતો હોય, સ્થાયી અને ચલિત, ફિક્સ્ડ એન્ડ વર્કિંગ કેપિટલ. તો ફિક્સ્ડ કેપિટલ જે છે કે ફિક્સ્ડ અસેટ છે, સ્થિર મિલકત છે, સ્થાયી મિલકત છે, એનું અગર ઉપયોગ કરવો હશે તો પણ આપણે કાર્યશીલ મૂડીની જરૂર પડશે. અગર આપણી પાસે કાર્યશીલ મૂડી પૂરતા પ્રમાણમાં નહીં હોય તો આપણે સ્થાયી મિલકતનો પણ ઉપયોગ નહીં કરી શકીએ પૂરતા પ્રમાણમાં. અને એ ઉપયોગ નહીં થાય મતલબ એમાં જે મૂડી આપણે રોકેલી છે સ્થાયી મિલકતોમાં, એ મૂડી રોકાણ આપણું જે છે એ નકામું જશે. સ્થિર મિલકતોમાં જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર, ફિક્સચર્સ આ બધો સમાવેશ થાય. જમીન આપણે લીધેલી રાખી હશે પણ એના ઉપર મેન્યુફેક્ચરિંગ કરવા માટે આપણે કાર્યશીલ મૂડી નહીં હોય તો એ જમીનનું જે આપણું રોકાણ છે વ્યર્થ જશે, આર્થિક નુકસાન થશે પેઢીને. એ રીતે પ્લાન્ટ યંત્ર હશે પણ પ્લાન્ટ યંત્ર ચલાવવા માટે, ઓપરેટ કરવા માટે આપણી પાસે મજૂરો નહીં હોય, કે પ્લાન્ટ યંત્રમાં જે કાચો માલ પ્રોસેસ કરવાનો છે એ કાચો માલ આપણી પાસે નહીં હોય, તો એ મજૂરોને ચૂકવવાની મજૂરી કે કાચો માલ માટે આપવાના થતા નાણાં એટલે આપણી કાર્યશીલ મૂડી, એ અગર આપણી પાસે અપૂરતા પ્રમાણમાં હશે તો આપણે એ જે સ્થિર મિલકત છે પ્લાન્ટ યંત્ર એનો ઉપયોગ નહીં કરી શકીએ અને એ સ્થિર મિલકતમાં આપણું રોકાણ જે છે એ વ્યર્થ જશે. તો સ્થાયી મિલકતનો પૂરો ઉપયોગ થાય એના માટે પણ વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ અગત્યનું છે. કાર્યશીલ મૂડીનું સંચાલન જે છે એ અગત્યનું છે. તો અહીંયા આપણો આ કાર્યશીલ મૂડી સંચાલનનો જે ટોપિક છે કે જે પોર્શન છે આપણા યુનિટ 1નું સેકન્ડ આખો પાર્ટ છે એનો ફર્સ્ટ ટોપિક, એનો કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી આપણી કમ્પ્લીટ થાય છે. હવે આગળ ઉપર આપણે કાર્યશીલ મૂડીના સંચાલનને લગતા અલગ પ્રશ્નો જે છે, એના સિદ્ધાંતો છે, એના તબક્કાઓ છે, એની આપણે વાત કરીશું. કાર્યશીલ મૂડીના સંચાલનનું મહત્વ શું છે એની આપણે વાત કરીશું. Thank you. For any doubts or queries, you can write me on this mail dvk.dhruvika@gmail.com. Thank you.